વરસાદની સિઝન આવે ને એટલે ભજીયા તો બનાવવાના જ છે, એમાંય ટમેટાના ભજીયા ના બને ને ત્યાં સુધી બધું અધૂરું કહેવાય. અમરેલીના ફેમસ ભરેલા ટમેટાની ભજીયાની રેસીપી મેં તમારી સાથે શેર કરી જ હતી, પરંતુ સુરતના પણ ટમેટાના ભજીયા છે ને એકદમ ફેમસ છે. અને જો એ સુરતી કોઈ બનાવે ને તો એના જેવા સ્વાદના આપણાથી થાય જ નહીં. તો આજે ફરીથી મારી સાથે મારા પડોશી અને મિત્ર મનીષા દેસાઈ આ સુરતના ભજીયા આપણને ટમેટાના ભજીયા શીખવશે. એ લાઈવમાં તો મારી સાથે તમે એને જોઈ જ લીધા છે અને એની વાનગી કેટલી સરસ હોય છે એ તમે આનંદ માણ્યો જ છે. તો મનીષાબેન, સુરતના ભજીયા શું કામ એટલા બધા, એ ટમેટાના ભજીયા શું કામ ફેમસ છે એટલા બધા? ટમેટાના ભજીયા મેઇન તો સુરતી લોકો ડુમ્મસ અને સ્પેશિયલ ખાવા માટે જાય છે, અને એનું એક કારણ કે એની જે ટોમેટોની સ્લાઇસ પર જે ગ્રીન ચટણી લગાવાય છે ને એના માટે ખૂબ જ ફેમસ જુદા જ છે બીજા બધા ભજીયા કરતા. તો ચાલો આજ મનીષાબેન બનાવશે અને આપણે ટમેટાના સુરતના પ્રખ્યાત ટમેટાના ભજીયાનો આનંદ માણીએ. ભજીયામાં ટમેટામાં લગાવાતી એક ખાસ પ્રકારની લીલી ચટણીથી બનાવવાની શરૂઆત કરીએ, જેના માટે મિક્સરના જારમાં 5 થી 6 નંગ તીખા લીલા મરચાં ઉમેરશું. સાથે 1 ઇંચ આદુના ટુકડા, 6 થી 7 નંગ લસણની કળીઓ, 12 થી 15 પાન ફુદીનાના અને 100 ગ્રામ વીણેલી કોથમીર ઉમેરશું. 1 ટીસ્પૂન સૂકા આખા ધાણા, 1 ટીસ્પૂન ખાંડ, 1 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન આખું જીરું ઉમેરી 25 ગ્રામ જેટલી બેસનની ઝીણી સેવ પણ ઉમેરવાની છે. હવે અડધું કરી 1 લીંબુનો રસ પણ નીચોવી લઈશું. ટમેટાના ભજીયાનો ખાસ સ્વાદ આ ચટણીથી જ આવે છે, માટે આ ચટણીમાં બધા મસાલા છે ને તે ચડિયાતા ઉમેરવાના, જેથી ચટણી છે ને તીખી ચટપટી બને. હવે ઢાંકણ ઢાંકી પહેલાં થોડું એવું પીસી લેવાનું છે. પલ્સ મોડ પર થોડું પીસ્યા પછી ફરીથી ઢાંકણ ખોલી 2 ટુકડા બરફ ઉમેરશું, જેથી આ ચટણીનો કલર લાંબો સમય ગ્રીન રહે. ફરી ઢાંકણ ઢાંકી મિક્સરમાં પીસ્યા પછી જુઓ, આ ચટણી માત્ર સહેજ જ એવી રફ રહે ને તેવી પીસી છે, અને ચટણી પીસવામાં 2 બરફના ટુકડા સિવાય પાણીનો ક્યાંય પણ ઉપયોગ નથી કર્યો. એક પોળા બાઉલમાં ગ્રીન ચટણી હવે કાઢી લઈએ. અહીં ટમેટાની સ્લાઇસ પર લગાવવા માટે પાણીના ઉપયોગ વગર આ જ રીતની કન્સિસ્ટન્સીની એકદમ થીક આવી ગ્રીન ચટણી જોઈશે. ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. તો ટમેટાના ભજીયા બનાવવા માટે અહીં 4 મોટી સાઇઝના લાલ અને એકદમ કડક હોય ને તેવા ટમેટા લીધા છે. ટમેટાના ભજીયા માટે હંમેશા આવા કડક અને લાલ જ ટમેટા પસંદ કરવાના. સુરતના આ ફેમસ ભજીયા ટમેટાની સ્લાઇસમાં હોય છે, જેના માટે હવે ચપ્પુ વડે ટમેટાનો આગળનો ભાગ કાઢી લઈએ અને ત્યાર પછી તે પોચા ના પડે ને તે રીતે ગોળ ગોળ સ્લાઇસમાં કટ કરી લેવાના છે. અહીં 1 ટમેટાની સ્લાઇસ થઈ ગયા પછી જુઓ, બહુ વધારે પતલી પણ નહીં અને બહુ થીક પણ નહીં તેવી મીડિયમ થિકનેસની ટમેટાની સ્લાઇસ રાખવાની છે, જેથી આ ટમેટાના ભજીયાને એક બેઝ મળે. અહીં આ રીતે 4 ટમેટાની સ્લાઇસ કરી લેવાની છે. અહીં બધા ટમેટાની સ્લાઇસ બની અને તૈયાર થઈ ગઈ છે, સાથે ગ્રીન ચટણી પણ તૈયાર છે. તો ટમેટાની એક સ્લાઇસ હાથમાં લઈ 1 ટીસ્પૂન જેટલી ગ્રીન ચટણી છે ને તે આ સ્લાઇસની ઉપરની સાઈડ સ્પ્રેડ કરશું. ચટણી લગાવેલી ટમેટાની સ્લાઇસને હવે ડીશ પર પાથરેલા ટીશ્યુ પેપર પર રાખી દઈએ. આ રીતે એક પછી એક બધા ટમેટાની સ્લાઇસ પર ચટણી લગાવતી જવાની છે અને ટીશ્યુ પેપર પર સ્લાઇસ ગોઠવી દેવાની છે, જેથી ટમેટામાં રહેલું વધારાનું પાણી છે ને તે ટીશ્યુ પેપરમાં એબ્ઝોર્બ થઈ જશે. સુરતના પ્રખ્યાત ટમેટાના ભજીયા જેને ચાખ્યા હશે ને તેને ખ્યાલ જ હશે કે આ રીતે ચટણીવાળા આ ભજીયામાં એક અલગ જ સ્વાદ છે. અહીં આ રીતે જુઓ, બધા ટમેટાની સ્લાઇસ પર આપણે ગ્રીન ચટણી લગાવી તૈયાર કરેલી ટમેટાની સ્લાઇસનો કેટલો સરસ લાલ અને લીલો કલર આવ્યો છે. જેટલો આ ટમેટાનો લુક મસ્ત આવ્યો છે ને એનાથી પણ ચડિયાતો આ ભજીયાનો સ્વાદ છે. તૈયાર કરેલી ચટણીવાળી ટમેટાની સ્લાઇસને હવે થોડીવાર સાઈડમાં રાખી દઈએ અને ભજીયાનું બેટર બનાવવા માટે એક પોળા બાઉલમાં 1.5 કપ ચાળેલો બેસન ઉમેરશું. ભજીયામાં થોડી એવી ક્રિસ્પીનેસ આવે ને તે માટે 1/4 કપ ચોખાનો લોટ પણ ઉમેરવાનો છે. સાથે મસાલામાં સમારેલી કોથમીર, 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરશું. તેની સાથે 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરી અડધા લીંબુનો રસ પણ નીચોવી લેવાનો છે. છેલ્લે હવે 1 ટીસ્પૂન તેલ પણ ઉમેરી દઈશું અને 1 ગ્લાસમાંથી જોઈએ ને એ રીતે પાણી ઉમેરતા જઈ વિસ્કર વડે બધું મિક્સ કરી અને બેટર બનાવી તૈયાર કરવાનું છે. ટમેટાના ભજીયા માટેનું આ બેસનનું બેટર છે ને તે નોર્મલ બટેટાની સ્લાઇસના આપણે ભજીયા બનાવીને બેટર રાખીએ ને તેનાથી થોડું વધારે થીક રાખવાનું છે. અહીં ધીમે ધીમે 1 ગ્લાસ પાણી આ બેટર બનાવવામાં જોઈ ગયું છે અને મિક્સ કરતા જુઓ બેટરની કન્સિસ્ટન્સી પણ કેટલી થીક રાખી છે. અને છતાં પણ કન્સિસ્ટન્સી ચેક કરવી હોય ને
તો કોઈ પણ ચમચીને બેટરમાં બોળી અને જુઓ ચમચીની પાછળની સાઈડ બેટર વડે આખી કવર થઈ ગઈ છે અને બેટર નીચે તરફ પડતું પણ નથી. બસ આવી થીક કન્સિસ્ટન્સીનું બેટર હશે ને તો પરફેક્ટ ટમેટાના ભજીયા બનશે. ભજીયાનું બેટર તૈયાર થઈ ગયું છે અને તળવા માટે તેલ પણ સરસ ગરમ થયું છે. તો ભજીયા તળવા હોય ને એ સમયે આ ભજીયાના બેટરમાં 1/8 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરી એક બાજુ ચલાવતા જઈ અને સતત મિક્સ કરવાનું છે, જેથી બેટરનો કલર છે ને તે સહેજ ઉજળો થશે અને આ બેટર ફૂલી અને ફ્લફી થશે અને ભજીયા બન્યા પછી તેનું પડ છે ને તે જાળીદાર તેલ ભરાયા વગરનું અને પોચું બનશે. હવે ગ્રીન ચટણી લગાવેલી ટમેટાની એક સ્લાઇસને આ રીતે બેસનના બેટરમાં ઉમેરી દઈશું અને બેટર વડે ચારેય બાજુ આ સ્લાઇસને કવર કરી લેવાની છે. ત્યાર પછી ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતા તેલમાં આ સ્લાઇસ ઉમેરી દઈશું. એક પછી એક ટમેટાની ગ્રીન ચટણીવાળી સ્લાઇસ છે ને તે બેટર વડે કવર કરી અને તેલની કઢાઈમાં ઉમેરી દેવાની છે. તેલ એકદમ સરસ ગરમ છે એટલે ટમેટાની સ્લાઇસ ઉમેરતાની સાથે જ ગોળ દડા જેવી ફૂલી અને તુરંત જ ઉપર આવવા લાગશે. એટલે હવે આ સમયે બધા ભજીયાની સાઈડ ચેન્જ કરી અને બીજી સાઈડ તળાવવા દેવાની છે. આ રીતે ઝારા વડે સાઈડ ચેન્જ કરતા જઈ અને બંને સાઈડ લગભગ 2 મિનિટ સુધી ભજીયા તળાઈ જાય ને એટલે હવે જુઓ એકદમ ગોળ ફૂલેલા અને ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલર સાથે ભજીયા સરસ તળાઈ ગયા છે. તો આ સમયે ભજીયાને તેલમાંથી નિતારી ડીશમાં રાખેલ ટિશ્યુ પેપર પર કાઢી લેવાના છે, જેથી વધારાનું તેલ છે ને તે પણ શોષાઈ જાય. એકદમ કોરા ટમેટાના ભજીયા બની અને તૈયાર થઈ ગયા છે. તો આ જ રીતે ધીમે ધીમે કરી બધા ભજીયા તેલમાં પાડી લેવાના છે અને તળી લેવાના છે. એકદમ ફૂલેલા ગોળ દડા જેવા ટમેટાના ભજીયા બની અને તૈયાર થઈ ગયા છે. વરસતા વરસાદની આ સિઝનમાં ગ્રીન ચટણી સાથે બનતા અલગ જ પ્રકારના ટમેટાના આ સ્વાદિષ્ટ ભજીયા જો એકવાર બનાવી અને પીરસશો અને ભજીયા ચપ્પુ વડે ટુકડા કરશો ને તો ઉપરથી બેસનના જાળીદાર પડ સાથે અંદર લાલ ટમેટા અને લીલી ચટણી સાથે એકદમ અલગ જ કોમ્બિનેશનના આ ભજીયા દેખાવમાં જોતા ખાવાનું મન થઈ જશે. અને એક વખત ચાખશો ને એટલે જેટલા ભજીયા બન્યા હશે ને એટલા ટમેટાના આ ભજીયા ફટાફટ પૂરા થઈ જશે. તો ફ્રેન્ડ્સ, સુરતના પ્રખ્યાત ટમેટાના ભજીયા જો હજી સુધી તમે ના બનાવ્યા હોય અથવા ના ચાખ્યા હોય ને તો આ રીતથી જરૂરથી બનાવજો, કારણ કે આ એકદમ ઓરિજિનલ રીત છે. અને ભજીયા ચાખી અને પછી કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી. સાથે જ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.